ક્યાં છે? બોલાવે ને, બોલાવ. મોટેથી બોલ એટલે સાંભળશે. તું નીચે આવ કે ને, બકીને નીચે ક્યાં આવે? હે? પકડી લે, ઉપર જઈને પકડી લે. બકીને બોલાવ. અહીંયા આવ કે તો, અહીંયા આવ. તને ચોકી આપું એમ કે. બોલ, મોટેથી બોલ. જલ્દી અહીંયા આવ એમ કે. તને ચોકી આપું, ચોકી આપું. આવી આવી બકી, નીચે આવ કે. આવી ગઈ.